આજે આપણે કેરીની ગોટલીનો મુખવાસ બનાવીશું। તે માટે આપણે આ કેરીની ગોટલીને 3-4 દિવસ સુધી તડકામાં સૂકવી દીધી હતી। હવે તેને આપણે એક દસ્તાની મદદથી એને ફોડી લઈશું અને એની અંદર જે ગોટલી હોય છે એ કાઢી લઈશું। હવે આપણે બધા ગોટલાની અંદરથી નાની ગોટલી હોય એ કાઢી લીધી છે અને જો તેની ઉપર છાલ હોય તો તેને ઉખાડી દઈશું। હવે આપણે આ ગોટલીને કુકરની અંદર બાફવાની છે, તો તે માટે આપણે કુકરની અંદર એને નાખી દઈશું અને તેમાં આપણે ગોટલી ડૂબે ને તેટલું પાણી નાખવાનું છે। અને તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખશું, જેના કારણે ગોટલીનો જે તુરો સ્વાદ હોય એ જતો રહે। હવે આપણે તેની અંદર 2-3 સીટી જેવી થવા દઈશું અને તેને સરસ એવી બાફી લઈશું। હવે આપણી ગોટલી બફાઈ ગઈ છે, તો કુકરને ખોલી દઈશું અને તેની અંદર જે પાણી છે તેને નિતારી લઈશું। હવે આપણે આ ગોટલીના નાના નાના ટુકડા કરી લઈશું અને આ ગોટલીના પતલા એવા ટુકડા કરવા, અને જો જાડા ટુકડા થશે તો તે પાછળથી ખાવામાં સારા નહીં લાગે। આપણી ગોટલી સરસ એવી બફાઈ ગઈ છે। હવે આપણા ટુકડા થઈ ગયા છે, તો હવે તેને આપણે કોટનના કપડામાં સૂકવી દઈશું। આ ગોટલીને આપણે 2-3 દિવસ સુધી સુકાવા દેવાની છે। આ ગોટલીનો મુખવાસ સ્વાસ્થ્ય માટે ખૂબ સારો કહેવાય, કારણ કે તેની અંદર કેલ્શિયમ ખૂબ જ વધુ માત્રામાં હોય છે। હવે આપણી ગોટલી સુકાઈ ગઈ છે, તો હવે આપણે એને બાઉલની અંદર શેકવાની છે। આપણે ગેસ ઉપર એક તવલું મૂકી દઈશું અને તેની અંદર 3 ચમચી જેટલું ઘી નાખી દઈશું। આ ગોટલીને આપણે તેલમાં પણ શેકી શકાય છે, પણ ઘીમાં તે સારી રહે એટલા માટે આપણે શેકીએ છીએ। હવે તેમાં આપણે ગોટલીના જે ટુકડા કર્યા હતા તે નાખી દઈશું અને તેને આપણે બરોબર શેકી લઈશું। અને આપણી ગોટલી રાતી થાય ત્યાં સુધી એને શેકવાની છે। હવે આપણી ગોટલી સરસ એવી શેકાઈ ગઈ છે, તો આપણે એમાં સ્વાદ અનુસાર જેટલું સંચળ નાખી દઈશું અને સરખી રીતે એને મિક્સ કરી લઈશું। હવે આપણી ગોટલી સરસ એવી શેકાઈ ગઈ છે, તો હવે એને સર્વ કરી લઈશું। જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં।